નમસ્કાર દોસ્તો, હું છું અમિત અને આપ જોઈ રહ્યા છો અમૃત ક્લાસીસ યુટ્યુબ ચેનલ. અમૃત ક્લાસીસની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે ODE ચેપ્ટર કરી રહ્યા છીએ Maths-2 ની અંદર, અને ODE ની અંદર આપણને ખ્યાલ છે એ પ્રમાણે 4 મેથડના ન્યુમેરિકલ્સ આપણે કરવા જોઈએ. એમાંથી દોસ્તો 2 મેથડના ન્યુમેરિકલ્સ આપણે કરી દીધા છે, જેની અંદર સમાવેશ થાય છે લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, ખાસ તૈયાર કરજો. એના પછી દોસ્તો લેસ ઇમ્પોર્ટન્ટ મેથડ પણ આપણે કરી દીધી, એ હતી હોમોજીનિયસ ઇક્વેશન, અને એની અંદર વેરિયેબલ સેપરેબલનો પણ સમાવેશ થઈ જાય છે, આ યાદ રાખજો. અને હવે દોસ્તો એક બીજી વિશેષ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને એક જનરલ મેથડ એનો આપણે અભ્યાસ કરીશું, અને એ છે એક્ઝેક્ટ ઇક્વેશન મેથડ. તો આ મેથડથી દોસ્તો હોમોજીનિયસના જે કંઈ સમ હોય ને એ પણ આ મેથડથી સોલ્વ થઈ શકે. એટલે આ મેથડ બરાબર સમજી લેજો, જનરલ મેથડ છે. તો એક્ઝેક્ટ ઇક્વેશન દોસ્તો છે શું, પહેલા તો એનો કન્સેપ્ટ સમજીએ, વર્કિંગ રૂલ સમજીએ, પછી એના ન્યુમેરિકલ સોલ્વ કરીએ. તો સૌપ્રથમ એક્ઝેક્ટ ઇક્વેશન કોને કહેવાશે? તો ઇક્વેશન ઇન ધ ફોર્મ ઓફ, આ જો આ ફોર્મેટની અંદર હોવું જોઈએ, mdx + ndy = 0. આ ફોર્મ હોય તો એ એક્ઝેક્ટ ક્યારે બનશે એ ઇક્વેશન? તો જ્યારે તમારું દોસ્તો del m/del y અને del n/del x, એટલે કે જે આ m છે દોસ્તો dx ની સાથે છે એનું ડિફરન્શિએશન કરવાનું વિથ રિસ્પેક્ટ ટુ y, અને જે dy ની સાથે હશે એ n બનશે, અને n નું ડિફરન્શિએશન કરવાનું વિથ રિસ્પેક્ટ ટુ x, અને બંને ડિફરન્શિએશન વાળી ટર્મ જો સેમ બને તો એ ઇક્વેશન એક્ઝેક્ટ ઇક્વેશન છે એવું આપણે કહી શકીએ. અને આવું જો થઈ જતું હોય દોસ્તો તો એનું સોલ્યુશન એકદમ ઈઝી છે. પણ યાદ રાખજો કે mdx અને ndy એટલે તમને ડેટામાં આવી રીતના આપેલા હશે. dx ની સાથે હશે દોસ્તો m, dy ની સાથે હશે તમારો m, એવી રીતના અહીંયા પણ. ઓકે, તો આને આઈડેન્ટિફાય કરવાનું આ પણ ધ્યાન રાખવાનું, કારણ કે લખેલું હશે જસ્ટ સોલ્વ. આખા ODE ચેપ્ટરના બધા જ ન્યુમેરિકલ્સમાં જસ્ટ સોલ્વ જ લખેલું હશે, એટલે મેથડ આપણે આઈડેન્ટિફાય કરવાની થશે. એટલે જ્યારે આવી રીતના દોસ્તો dx અને dy સેપરેટ તમને આપી દીધા હોય ત્યારે તો એક્ઝેક્ટ ઇક્વેશનથી જ કામ શરૂ કરી દેવાય, બરાબર, કારણ કે એનું એક સ્ટાન્ડર્ડ ફોર્મ છે. તો આ પ્રમાણે હવે એનું સોલ્યુશન કેવી રીતના આપવામાં આવશે? તો જસ્ટ ઇન્ટિગ્રેશન કરી દેવાનું છે. ઇન્ટિગ્રેશન ઓફ mdx પ્લસ ઇન્ટિગ્રેશન ઓફ ndy ઇઝ ઇક્વલ્સ ટુ કોઈ કોન્સ્ટન્ટ. પણ ધ્યાન એ રાખવાનું છે કે આ ઇન્ટિગ્રેશનને પણ ઈઝી બનાવવા માટે જ્યારે તમે m વાળી ટર્મનું ઇન્ટિગ્રેશન કરો, m વાળા ટર્મનું ઇન્ટિગ્રેશન કરો જે dx ની સાથે હશે એ દોસ્તો, બરાબર, ત્યારે એની અંદર y ને કોન્સ્ટન્ટ તરીકે ટ્રીટ કરવાનું થશે, જે આપણે હમણાં જ કરશું. y કોન્સ્ટન્ટ છે એવી રીતના. અને ndy માં આ ટર્મનું જ્યારે ઇન્ટિગ્રેશન કરવાનું થાય ત્યારે એની અંદર જે x વાળી ટર્મ્સ હોય ને દોસ્તો, એ x વાળી ટર્મ્સને રિમૂવ કરી દેવાની છે, કાઢી જ નાખવાની છે. તો એનાથી તમારા ઇન્ટિગ્રેશન એકદમ ઈઝી બની જશે. એટલે આમાં કોઈ હાઈ લેવલના ઇન્ટિગ્રેશન પણ મેજોરિટી આવતા નથી દોસ્તો. તો હવે દોસ્તો આપણે શુભ શરૂઆત કરીએ. આ એક્ઝેક્ટનો કન્સેપ્ટ આપણે સમજ્યા છીએ, તો એક્ઝેક્ટ ઇક્વેશનના સોલ્યુશન્સ આપણે કેવી રીતના આપતા હોઈએ છીએ તે. તો સૌપ્રથમ દોસ્તો જોજો, તમારે છે ને આવી રીતના સોલ્વ કરેલું આપેલું છે, તો m અને n ને આઈડેન્ટિફાઈ કરવાના. તો અહીંયા m શું છે? તો m dx, dx ની સાથે હોય તમારું m થશે, તો y * e⁻x. અને વોટ ઇઝ યોર n? તો અહીંયા આપણો n આવશે દોસ્તો, એ થશે આપણું 2y + e⁻x. હવે આ ડિફરન્શિએશન ફાઇન્ડ કરવાના થાય દોસ્તો, બંને ડિફરન્શિએશન ફાઇન્ડ કરો. તો આપણી પાસે જે m છે, તો m નું ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ y છે દોસ્તો, એ યાદ રાખજો. પાછા dx ની સાથે હોય ટર્મ m, પણ એનું ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ y કરવાનું. તો del m/del y, તો વિથ રિસ્પેક્ટ ટુ y કરશો તો y નું 1 થઈ જશે, અને e⁻x એઝ ઇટ ઇઝ. અહીંયા તમે કરો del n/del x વિથ રિસ્પેક્ટ ટુ x કરશો તો x ના સાપેક્ષે કરીએ છીએ એટલે દોસ્તો આ 2y તમારો કોન્સ્ટન્ટ, ને કોન્સ્ટન્ટ નું ડિફરન્શિએશન 0, એટલે e⁻x વધશે, ને e⁻x નું ડિફરન્શિએશન e⁻x. તમે જુઓ દોસ્તો, del m/del y અને del n/del x બંનેના આન્સર સેમ આવે છે. તો અહીંયા તમારે પ્રેમથી લખવાનું દોસ્તો, here del m/del y is equals to del n/del x. So that therefore given equation is exact. આ એક્ઝેક્ટ ઇક્વેશન છે દોસ્તો. તો એક્ઝેક્ટ નો હવે સોલ્યુશન આપણે આપવું છે, તો આ રીતના આપણે આપી શકશું. તો ટાઇટલ બાઇટલ મારીને મસ્ત લખી શકો તમે, આમ લખો સોલ્યુશન, અને સોલ્યુશન નીચે કોપી પેસ્ટ કરી દેવાય. તો ઇન્ટિગ્રેશન ઓફ m dx પ્લસ ઇન્ટિગ્રેશન ઓફ n dy ઇઝ ઇક્વલ્સ ટુ દોસ્તો થઈ જાય 0. 0 નહીં, કોઈ કોન્સ્ટન્ટ મૂકી દો સીધું. અને ખાસ ધ્યાન અહીંયા રાખવાનું છે દોસ્તો કે પેલું જે કરશો m dx નું કામકાજ, એમાં y તમારો કોન્સ્ટન્ટ રહેશે,
અને આની અંદર x વાળા ટર્મ રિમૂવ કરીને પછી કામ કરવાનું થાય. ઓકે, તો એના કામકાજ દોસ્તો આપણે કરીએ. તો ઇન્ટિગ્રેશન ઓફ m dx અહીંયા લખું છું દોસ્તો, જોજો કેવી રીતના કામ થાય છે. therefore ની સાઇન કરવી પડે. therefore ઇન્ટિગ્રેશન m dx, ક્યાં છે આપણો m? આ છે m. y e raised to x dx પ્લસ m dy, ક્યાં છે આપણો n? આ છે, આ રહ્યો n, પ્લસ e raised to x dy is equal to constant. હવે પેલા છે ને એકદમ શાંતિથી સમજી લો કરવાનું શું હોય. તો આ જે ઇક્વેશન હોય ને દોસ્તો, અમે અહીંયા ઇન્ટિગ્રેશન જ લગાડી દેવાના છે સીધા. આ ઇન્ટિગ્રેશન જ લગાડી દેવાના છે, એ જ એનું સોલ્યુશન બની જાય સીધું. કેટલું ઈઝી કહેવાય, બરાબર? બીજી કોઈ મેથડ જ નહીં, સીધા ઇન્ટિગ્રેશન કરો. અને એમાં પણ સારું એ બનશે કે ઇન્ટિગ્રેશનની અંદર આમાં y કોન્સ્ટન્ટ છે તમારો, યાદ રાખજો. અને અહીંયા લખ્યું છે n dy માં x વાળા ટર્મ રિમૂવ કરી નાખો. તો આ x વાળું ટર્મ છે e raised to x, દોસ્તો એને લખવાની જ જરૂર નથી, કાઢી જ નાખો દોસ્તો, સીધું આવી રીતના 2y dy is equals to c. જસ્ટ રિમૂવ. ઓકે, તો કેટલું ઈઝી થઈ જશે. જો હવે આનું ઇન્ટિગ્રેશન આપણે કરવું છે તો ખાલી x વાળાનું કરવાનું, y કોન્સ્ટન્ટ એઝ ઇટ ઇઝ પડ્યો રહેશે. તો y તમારો પડ્યો રહે, e raised to x નું ઇન્ટિગ્રેશન e raised to x થશે, પ્લસ અહીંયા 2y નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ y કરવાનું છે, તો y સ્ક્વેર થઈ જશે ઇઝ ઇક્વલ્સ ટુ c. આ તમારો આન્સર. તો આટલું ઈઝી દોસ્તો એક્ઝેક્ટ ઇક્વેશનનું કામ હોય છે. GTU ની અંદર એક્ઝેક્ટ ટાઈપના ન્યુમેરિકલ્સ લોટ્સ ઓફ પૂછાયેલા છે, એટલે આ કન્સેપ્ટ, આ મેથડ તમને બરાબર આવડવી જવી જોઈએ ને વિથ કોન્ફિડન્સ આવડવી જવી જોઈએ. તો આ બીજા ઘણા બધા ન્યુમેરિકલ્સ આપણા નોટ્સની અંદર તૈયાર કર્યા છે. એ જો જોતી હોય તમને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એ નંબરનો સંપર્ક કરી ફીસ પે કરી અને તમે મટીરિયલનો લાભ પ્રાપ્ત કરી શકો છો. અને આ પ્રકારના ન્યુમેરિકલ્સ તમને ખૂબ સારી રીતના આવડે, ખૂબ સારો કોન્ફિડન્સ ડેવલપ થાય એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે આ વિડીયોની કરીએ આપણે સમાપ્તિ.